રખેવાળ પ્લસની આ વિડીયો જોતા પહેલાં અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને પ્રેસ કરી અમારી વિડીયો અપડેટ સૌથી પહેલાં જુઓ. નમસ્કાર, રખેવાળ પ્લસની આવૃત્તિ બોલતું રખેવાળમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પશુપાલકો માટે આનંદના સમાચાર. બનાસદાણમાં બોરી દીઠ રૂપિયા 100 નો ઘટાડો. વાવના તીર્થ ગામ ખાતેના વૃક્ષારોપણ કાર્યક્રમમાં શંકરભાઈ ચૌધરીની જાહેરાત. ડીસામાં સરકારી કચેરીઓ જ વેરો ભરપાઈ કરવામાં ઉદાસીન. 20 સરકારી કચેરીઓના વેરા પેટે અધધ 93 લાખ ઉપરાંતનો વેરો બાકી. ડીસા બનાસ નદીના પટમાંથી હત્યા કરાયેલ યુવકની લાશ મળી આવતા ચકચાર. મૃત્યુ પામેલ યુવાન ડીસાના શિવનગર વિસ્તારમાં રહેતો હોવાનું બહાર આવ્યું. અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ. ડીસાના માલગઢ ગામે જુગાર રમતા 7 ઝડપાયા. 85,900 રૂપિયાનો મુદ્દા માલ પણ જપ્ત કરાયો. ભારે વરસાદના પગલે અંબાજી નજીક પાંસામાં ઘરનો આગળનો ભાગ ધરાશાયી. ઘરના સમારકામ માટે ગરીબ પરિવારની સરકાર પાસે અપેક્ષા. યાત્રાધામ અંબાજીથી આબુ રોડ જવાના માર્ગ પર મંગળવારે રાત્રિના સમયે અચાનક પથ્થરમારો. વાહન ચાલકો ઈજાગ્રસ્ત. ભારત રત્ન સદગત વડાપ્રધાન રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે ડીસામાં પુષ્પાંજલિ અર્પણ કરાઈ. રાજ્ય સરકારનો નિર્ણય. કૃષિ કે પશુપાલન યુનિવર્સિટી અને શૈક્ષણિક હેતુસર ખેતીની જમીન ખરીદવા કલેક્ટરની મંજૂરી નહીં લેવી પડે. ગણોત કાયદામાં સુધારો. દેશના ટોપ 10 સ્વચ્છ શહેરોમાં ગુજરાતના 4 મહાનગર. સુરત બીજા તો અમદાવાદ 5 નંબરે. વડોદરાએ 69 રેન્કની છલાંગ લગાવી. ગોરધન ઝડફિયાની હત્યા કરવા આવેલા શાર્પ શૂટરનો કોરોના રિપોર્ટ પોઝિટિવ. એટીએસ ક્રાઇમ બ્રાન્ચના 40 કર્મીઓએ ક્વોરન્ટીન થવું પડશે. ગુજરાતના જમીન માફિયા સામેનો કાયદો વધુ કડક બનાવાશે. 10 વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ યથાવત. ઉકાઈ ડેમમાંથી 1,66,000 ક્યુસેક પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારો એલર્ટ પર. સુરત રાજકોટ વડોદરાથી પણ 20 ખાનગી ટ્રેનોનું સંચાલન થશે. ટ્રેન કયા સ્ટેશને ઊભી રહેશે તે પણ ઓપરેટર નક્કી કરશે. રામ મંદિર અંગે બેઠક મળી. જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે કહ્યું 36-40 મહિનામાં મંદિર નિર્માણ પૂરું થવાની આશા. કન્સ્ટ્રક્શનમાં લોખંડનો ઉપયોગ નહીં કરાય. ભારત અને ચીન વચ્ચે આજે જોઈન્ટ સેક્રેટરી લેવલની વાતચીત થશે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં ચીનનો અડિંગો યથાવત. હવાઈ યાત્રા મોંઘી થશે. સરકારે એવિએશન સિક્યોરિટી ફી વધારીને મુસાફર દીઠ રૂપિયા 160 કરી. 1 સપ્ટેમ્બરથી નવા દર લાગુ થશે. જીમેલ હેક થયું હોવાની આશંકા. મેઇલ મોકલવાની સેવા ખોરંભે ચડી. ગૂગલ ડ્રાઈવ અને યુટ્યુબની સર્વિસ પણ ખોરવાઈ. કાશ્મીરમાં ગયા વર્ષે અનુચ્છેદ 370 હટાવી ત્યારે મોકલવામાં આવેલા 10,000 સૈનિકો હવે પરત ફરશે. અમેરિકાના કેલિફોર્નિયામાં આગથી 1.2 લાખ એકર જંગલ તબાહ. કટોકટી લાદી દેવાઈ. વીજ પુરવઠો ખોરવાતા 15 લાખ લોકો અંધારામાં. બિલ ગેટ્સે કહ્યું કોરોના વેક્સિન 80-90% લોકોને આપવાની જરૂર નથી. 30-60% રસીકરણ પણ સંક્રમણ અટકાવી દેશે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ક્લિન્ટને કહ્યું ટ્રમ્પ વિશ્વ નેતૃત્વનો દાવો કરી રહ્યા છે પરંતુ તેમની ઓફિસમાં જ ઉથલપાથલ. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું.